સૌપ્રથમ મૂગની દાળને રાત્રે 4 ગણા પાણીમાં પલાળી દેવી. સવારે દાળને 2 આંગળી વચ્ચે દબાવીને જોઈ લેવી, જેથી દાળ પૂરી પલળી ગઈ છે કે નહીં એ ખ્યાલ આવે. ત્યારબાદ તે દાળને મિક્સરમાં પીસી લેવી. એમાં આદું, મરચાં, લીલા ધાણા, મરી એની પેસ્ટ નાખવી. ત્યારબાદ જેમ ઢોસાના પુડલા ઉતારીએ છીએ તે જ રીતે મગની ફતરાળી દાળના પુડલા ઉતારીને ખાઈ શકાય. આ જ મગની ફતરાવાળી દાળના પુડલા બનાવી એની અંદર લીલી સબ્જી નાખી અને ઢોસાની જેમ પણ ખાઈ શકાય છે. તે જ રીતે મગની ફતરાવાળી દાળને ઘંટીવાળા પાસે દળાઈ અને તે જ દાળના લોટની રોટલી, ભાખરી, પરોઠા વગેરે બનાવીને પણ ખાઈ શકાય છે. તે જ રીતે મગની ફતરાવાળી દાળને 12થી 14 કલાક પલાળી રાખવી. ત્યારબાદ મિક્સરમાં પીસી લેવી અને એમાં મીઠું, ઈનો, મરી પાવડર નાખીને એના ઢોકળા ઉતારીને પણ ખાઈ શકાય છે.